हेलो फ्रेंड्स, वेलकम टू आवर इनसाइड एजुकेशन क्लास। माय सेल्फ दारा प्रजापति। आज आपने जोईशु चैप्टर 3 विचलसूचक समीकरण युग्म। तेमा आपने बेसिक रीत अने भौमितिक रीत जोई गया जोई छे के आलेखनी रीत, आदेशनी रीत, चौकड़ी गुणाकारनी रीत अने लोकनी रीत। तो केटलाक समीकरणों एवा छे जे प्रॉपर द्विचलसूचक समीकरण युग्ममां होता नथी, पण आपणे तेने द्विचलसूचक समीकरण युग्ममां कन्वर्ट करी शकीए छे। जेम के कोई समीकरण आप्युं होय 3x + 4y = 25 अने 4x + 7y = 16। तो आ रीते जो तमने कोई बे समीकरणों आपा हो तो तमे 1/ जेमा बन्ने चल माटे एक समान होय, जेम के अहींया एक्स छे तो बन्ने समीकरणों में 1/x आपेला छे अने बन्ने समीकरणों में 1/y आपे छे, तो तमे 1/x नी जगह पी अने 1/y नी जगह क्यू लईने जो समीकरण ने फरीथी लखो तो तमने समीकरण मळशे 3p + 4q = 25 अने 4p + 7q = 16। तो हवे आ जे तमने समीकरण मळ्या ते द्विचलसूचक समीकरण युग्ममां मळशे, अने अहींया तमे p अने q नी किंमत शोधीने फरीथी जो p = 1/x मां p नी तमे किंमत मूको तो तमने x मळशे 1/p अने q = 1/y માટે તમને y મળશે 1/q। તો આ રીતે તમે x અને y ની કિંમત આપેલ સમીકરણની દ્વિચલસૂચક સમીકરણ યુગ્મમાં કન્વર્ટ કરીને મેળવી શકો છો। તો તેના કેટલાક એક્ઝામ્પલ્સ જોઈએ। સ્વાધ્યાય 3.6 ક્વેશ્ચન 1 1/2x + 1/3y = 2 અને 1/3x + 1/2y = 13/6। તો અહીંયા 1/x = p અને 1/y = q લેતા તો આપણને મળશે p/2 + q/3 = 2। તો આને આપણે સિમ્પલ સ્વરૂપમાં લખીએ તો 2 અને 3 લસા લેતા 6, એટલે કે 3p + 2q = 12। તો આ થઈ ગયું ઇક્વેશન 1. હવે આમાં p અને q મૂકતા તો p/3 + q/2 = 13/6। તો અહીંયા મળશે આપણને 2p + 3q = બંને બાજુ 6 થઈ જશે એટલે 13। તો આ થઈ ગયું ઇક્વેશન 2. હવે ઇક્વેશન 1 અને 2 ને સોલ્વ કરતા તો આપણે કોઈ પણ જે 3 રીત ભણ્યા તેમાંથી કોઈ પણ એક રીતનો ઉપયોગ કરીને આપણે p અને q ની કિંમત શોધી શકીએ છીએ। તો અહીંયા આપણે ઇક્વેશન 1 ને 2 વડે ગુણતા અને ઇક્વેશન 2 ને 3 વડે ગુણતા તો આપણને કેવા ઇક્વેશન મળશે, 6p + 4q = 24 અને 6p + 9q = 39। હવે ઇક્વેશન 3 અને આ ઇક્વેશન છે તો 6p કેન્સલ થઈ જશે, 3 - ઇક્વેશન 4 કરતા માઇનસ તો આ કેન્સલ થઈ જશે, 4q - 9q = 5q - 5q - 15, સો q = 3। ના ઇક્વેશન 1 માં q ની કિંમત મૂકતા 3p + 3 2 6 = 12
इम्प्लाइज 3p इज इक्वल टू 6 माटे p इज इक्वल टू 2। तो हवे x अने y नी किंमत शोधवानी छे, तो q बराबर शू छे 1 अपॉन y इज इक्वल टू 3 इम्प्लाइज y इज इक्वल टू 1 अपॉन 3 अने p इज इक्वल टू 1 अपॉन x इज इक्वल टू 2 इम्प्लाइज x इज इक्वल टू 1 अपॉन 2। ओके, तेवी ज रीते बे नंबर अहीं रूट एक्स अने रूट वाई आप्या छे, तो रूट एक्स इज इक्वल टू पी अने रूट वाई इज इक्वल टू क्यू लेता, तो रूट एक्स एटले कि एक्स बराबर पी स्क्वेर अने वाई बराबर क्यू स्क्वेर। सो 2p प्लस 3q इज इक्वल टू 2 अने 4p माइनस 9q इज इक्वल टू माइनस 1। सो इक्वेशन 1, इक्वेशन 2, इक्वेशन 1 ने 2 वडे मल्टीप्लाई करता 4p प्लस 6q इज इक्वल टू 4, 4p माइनस 9q इज इक्वल टू माइनस 1। सो पी कैंसल थी जैसे, सो 6q प्लस 9q 15q इज इक्वल टू 4 प्लस 1 5। सो क्यू इज इक्वल टू 5 अपॉन 15, सो क्यू इज इक्वल टू 1/3। नाउ क्यू इज इक्वल टू 1/3 मीन्स वाई इज इक्वल टू क्यू स्क्वेर, सो 1/3 स्क्वेर, सो 1/9, सो y इज इक्वल टू 1/9। नाउ क्यू इज इक्वल टू 1/3 इक्वेशन 1 में मुकता, सो 2p माइनस प्लस 3q इज इक्वल टू 2 माटे 2p प्लस 3 इंटू 1/3 1 इज इक्वल टू 2 माटे 2p इज इक्वल टू 2 माइनस 1 1 माटे p इज इक्वल टू 1/2। नाउ पी स्क्वेर इज इक्वल टू 1/4, सो एक्स इज इक्वल टू 1/4 माटे एक्स अने वाई नी किंमत शू मळशे, एक्स बराबर 1/4 अने वाई इज इक्वल टू 1/9। ત્રણ નંબરમાં અહીંયા તમારે ખાલી 1/x બરાબર પી લેવાના છે અને વાય તો તમને એઝ એ ટીઝ જ રાખશો તો પણ વાંધો નહીં, તો પી 1/x બરાબર પી લેતા 4p પ્લસ 3y ઇઝ ઇક્વલ ટુ 14, 2p 3p માઇનસ 4y ઇઝ ઇક્વલ ટુ 20। ઇક્વેશન 1 અને ઇક્વેશન 2, ઇક્વેશન 1 અને 2 ને સોલ્વ કરતા તમને p અને y ની કિંમત મળશે, p ની કિંમત મળતા p બરાબર 1/x લઈને તમે x ની કિંમત શોધી શકો છો। ફોર નંબર 5/x માઇનસ 1 પ્લસ 1/y માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ 2, સો અહીંયા તમને શું લેવાનું છે, 1/x માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ પી અને 1/y માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ ક્યુ। સો ઇક્વેશન 1 સોરી સો ઇક્વેશન 1 અને 2 કેવા મળશે, 5p પ્લસ ક્યુ ઇઝ ઇક્વલ ટુ 2 અને 6p માઇનસ 3q ઇઝ ઇક્વલ ટુ 1। ઇક્વેશન 1 અને ઇક્વેશન 2, ઇક્વેશન 1 ને 3 વડે મલ્ટીપ્લાય કરતા 3 5 15p પ્લસ 3q ઇઝ ઇક્વલ ટુ 6, 6p માઇનસ 3q ઇઝ ઇક્વલ ટુ 1। સો ઇક્વેશન આ ઇક્વેશન 3, ઇક્વેશન 4, ઇક્વેશન 3 અને 4નો એડિશન કરતા સો 3q કેન્સલ થઈ જશે, સો 15p અને 6p
21p = 7, so p = 1/3. नाउ इक्वेशन 1 में पी की किमत मुकता 5/3 + q = 2, मटे 5 + 3q = 6, मटे 3q = 6 - 5 = 1, मटे q = also 1/3. हवे पी अने क्यू बराबर शू है, पी बराबर 1/x - 1 = 1/3, अने क्यू शू है 1/y - 2 = 9. माटे x - 1 = 3 अने y - 2 = 9, सो x = 3 + 1 = 4 अने माटे y = 9 + 2 = 11. ओके फाइव नंबर 5 અને 6 એક સમાન છે તેથી હું 5 નંબરનો તમને સોલ્વ કરીશ, 6 નંબરનો તમે જાતે સોલ્વ કરશો. સો 7x - 2y = 5, સોરી 7x - 2y/xy = 5. સો અહીંયા તમે જો એક્સ વાયને ડિસ્ટ્રીબ્યુટ કરી દેશો આ ઇક્વેશનને, તો 7x/xy - 2y/xy = 5. સો 7y - 2x = 5 અને 8x/xy + 7y/xy = 15 ઇમ્પ્લાઇઝ 8/y + 7/x = 50. હવે 1/x = p અને 1/y = q લેતા તો અહીંયા શું થશે, 7q - 2p = 5 અને 8q + 7p = 50. So, this is our equation 1 and equation 2. Now, equation 1 ને 7 વડે મલ્ટીપ્લાય કરતા અને equation 2 ને 2 વડે મલ્ટીપ્લાય કરતા. So, 7 7 = 49q - 14p = 35. અને 8 2 16q + 14p = 30. સો ઓકે 49q + 16q = 65q 14p કેન્સલ થઈ જશે = 65, સો q = 1. ઇક્વેશન 1 માં q = 1 મૂકતા 7 - 2p = 5 ઇમ્પ્લાઇઝ -2p = 4, સોરી 5 - 7 - 2, સો p = 1. સો x = b1 અને y = b શું મળશે, 1. નાઉ હિયર x + y અને x - y, સો 1/x + y = p અને 1/x - y = q ઇક્વેશન 1 સો 10p + 2q = 4, 15p - 5q = -2. સો ઇક્વેશન 1 અને ઇક્વેશન 2, ઇક્વેશન 1 ને 5 વડે મલ્ટીપ્લાય કરતા ઇક્વેશન 2 ને
टू वडी मल्टीप्लाई कर दी, सो 50p प्लस 10q इज इक्वल टू 20 एंड 30p माइनस 10q इज इक्वल टू माइनस 4, सो 80p इज इक्वल टू 16, सो पी इज इक्वल टू 1/5. नाउ इक्वेशन 1 में पी की किमत मुकता, सो 10 × 1/5 प्लस 2q इज इक्वल टू 4, माटे 2 + 2q इज इक्वल टू 4, माटे 2q इज इक्वल टू 2 एंड q इज इक्वल टू 1. हवे पी बराबर शू छे, 1/x + y इज इक्वल टू पी की किमत 1/x + y अने पी इज इक्वल टू 1/5, माटे 1/x + y इज इक्वल टू 1/5, सो x + y इज इक्वल टू 5. तो आ थई गयु इक्वेशन 3 एंड क्यू इज इक्वल टू 1/x - y इज इक्वल टू 1. सो x - y इज इक्वल टू 1, थी गयु इक्वेशन 4. हवे इक्वेशन 3 अने 4 ने सॉल्व करता, सो x + y इज इक्वल टू 5, x - y इज इक्वल टू 1, सो 2x इज इक्वल टू 6, सो x इज इक्वल टू 3, माटे y इज इक्वल टू 2, कारण के x + y इज इक्वल टू 5, सो 3 + y इज इक्वल टू 5, माटे y इज इक्वल टू 2. नाउ 7 नंबर, અહીંયા પણ તમારે 1/3x + y ઇઝ ઇક્વલ ટુ પી અને 1/3x - y ઇઝ ઇક્વલ ટુ ક્યુ લઈને સોલ્વ કરવાનું છે. અને પી અને ક્યુની કિંમત મળ્યા બાદ 3x + y 3x - y માટે ફરીથી તમારે ઉકેલ શોધવાના છે. क्वेश्चन 2, नीचेनी समस्याओमांथी समीकरण युग्म रचो अने तेमनो उकेल शोधो. ऋतु प्रवाहनी दिशा में 20 किलोमीटर अंतर 2 कलाक में अने प्रवाहनी सामेनी दिशा में 4 किलोमीटर अंतर कापे छे. तेनी स्थिर पानी में झड़प अने प्रवाहनी झड़प शोधो. धारो के ऋतुनी झड़प एक्स किलोमीटर प्रति आर्स छे अने પ્રવાહની ઝડપ વાય કિલોમીટર પ્રતિ આર્સ છે. તો ઋતુ 20 કિલોમીટર અંતર 2 કલાકમાં કાપે છે, એટલે કે 2 × x + y ઇઝ ઇક્વલ ટુ 20 અને પ્રવાહની સામેની દિશામાં 4 કિલોમીટર અંતર એટલે કે 2x - y ઇઝ ઇક્વલ ટુ 4. सो 2x + 2y इज इक्वल टू 20 एंड 2x - 2y इज इक्वल टू 4. माटे 4x इज इक्वल टू 20 + 4 = 24, सो x इज इक्वल टू 6 किलोमीटर प्रति आर्स. हवे इक्वेशन वन अने इक्वेशन टू. इक्वेशन वन में एक्स ने किमत मुकता, सो वाई इज इक्वल टू 20, माटे वाई इज इक्वल टू 20 - 12 8 किलोमीटर प्रति आर्स. माटे ऋतुनी झड़प 6 किलोमीटर प्रति आर्स अने प्रवाहनी झड़प 8 किलोमीटर प्रति आर्स. क्वेश्चन 2, 2 સ્ત્રીઓ અને 5 પુરુષો સાથે મળીને 1 ભરતકામ 4 દિવસમાં પૂરું કરી શકે છે. જો 3 સ્ત્રીઓ અને 6 પુરુષોને તે જ કામ સોંપવામાં આવે તો 3 દિવસમાં કામ પૂરું કરે છે. તો એક સ્ત્રીને
स्वतंत्र रीते काम पूरो करता केटलो समय लागे, एक पुरुष ने स्वतंत्र काम करता केटलो समय लागे। धारो कि एक स्त्री ने काम करता लागतो समय एक्स दिवस अने एक पुरुष ने काम करता लागतो समय वाई दिवस। सो एक्स दिवस जो लागता होय तो तेने एक दिवस में करेलू काम केटलू होय, एक दिवस में करेल काम करेल कार्य वन अपॉन एक्स, अने एक पुरुषे एक दिवस में करेलू काम वन अपॉन वाय। तो अहीं आपणे वन अपॉन एक्स करेलू कार्य केम लईए छीए, कारण के करेलू कार्य बराबर वन अपॉन लागेलो समय, એટલે કે અહીંયા એક્સ સમય લાગે છે એટલે આપણે વન અપોન એક્સ। હવે ડબલ્યુ ઇન્ટુ ટી ઇઝ ઇક્વલ ટુ વન, તો અહીંયા શું કહે છે, બે સ્ત્રીઓ અને પાંચ પુરુષો મળીને, તો એક દિવસમાં જો એક સ્ત્રી વન અપોન એક્સ કાર્ય કરતી હોય તો બે સ્ત્રીઓ કેટલું કાર્ય કરશે, વન અપોન એક્સ, અને પાંચ પુરુષો વાય અપોન વાય। તો કેટલા દિવસમાં કાર્ય પૂરું થાય છે, ચાર દિવસમાં, તો ફોર ઇન્ટુ ઇઝ ઇક્વલ ટુ વન, સો એઇટ અપોન એક્સ પ્લસ ટ્વેન્ટી અપોન વાય ઇઝ ઇક્વલ ટુ વન, ઇક્વેશન વન। હવે ત્રણ સ્ત્રીઓ દ્વારા થતું કાર્ય થ્રી અપોન એક્સ, અને સિક્સ પુરુષ દ્વારા થતું કાર્ય સિક્સ અપોન વાય કેટલા દિવસમાં પૂરું થાય છે, ત્રણ દિવસમાં, તો થ્રી ઇઝ ઇક્વલ ટુ વન, માટે નાઇન અપોન એક્સ પ્લસ એટીન અપોન વાય ઇઝ ઇક્વલ ટુ વન, ઇક્વેશન ટુ। હવે વન અપોન એક્સ ઇઝ ઇક્વલ ટુ પી એન્ડ વન અપોન વાય ઇઝ ઇક્વલ ટુ ક્યુ લેતા, માટે એટ પી પ્લસ ટ્વેન્ટી ક્યુ ઇઝ ઇક્વલ ટુ વન, અને નાઇન પી પ્લસ એટીન ક્યુ ઇઝ ઇક્વલ ટુ વન। તો હવે આપણે ચોકડી ગુણાકારની રીતનો ઉપયોગ કરતા પી બરાબર શું થશે, પી અપોન ટ્વેન્ટી એક વનને ઇક્વલ ટુને આ સાઈડ લઈ લઈશું તો માઇનસ થઈ જશે, ઇઝ ઇક્વલ ટુ ઝીરો, ઇઝ ઇક્વલ ટુ ઝીરો, માટે ટ્વેન્ટી ઇન્ટુ માઇનસ વન, સો માઇનસ ટ્વેન્ટી, માઇનસ એટીન માઇનસ વન, સો પ્લસ એટીન ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન એટ ઇન્ટુ માઇનસ વન, માઇનસ એટ, અને સો માઇનસ નાઇન પ્લસ એટ ઇઝ ઇક્વલ ટુ વન અપોન એટીન ઇન્ટુ એટીન, વન ફોર્ટી ફોર માઇનસ વન એટી। સો આને સોલ્વ કરતાં આપણને પી બરાબર કેટલા મળશે, વન અપોન એટીન, એન્ડ ક્યુ ઇઝ ઇક્વલ ટુ વન અપોન થર્ટી સિક્સ। સો વન અપોન એક્સ ઇઝ ઇક્વલ ટુ વન અપોન એટીન, અને વન અપોન વાય ઇઝ ઇક્વલ ટુ વન અપોન થર્ટી સિક્સ, માટે એક્સ ઇઝ ઇક્વલ ટુ એટીન એન્ડ વાય ઇઝ ઇક્વલ ટુ થર્ટી સિક્સ। સો એક્સ થ્રીને કામ કરતા લાગતો સમય અઢાર દિવસ, અને એક પુરુષને કામ કરતા લાગતો સમય છત્રીસ દિવસ। ત્રણ નંબર, રોહિત તેના વતન જવા માટે 300 કિલોમીટરની મુસાફરી અંશત ટ્રેન દ્વારા અને અંશત બસ દ્વારા કરે છે। જો તે 60 કિલોમીટર મુસાફરી ટ્રેન દ્વારા અને બાકીની મુસાફરી બસ દ્વારા કરે તો તેને વતન પહોંચતા 4 કલાક લાગે છે। જો ટ્રેન દ્વારા 100 કિલોમીટર અને બાકીની મુસાફરી બસ દ્વારા કરે તો વતન પહોંચતા 10 મિનિટ વધારે લાગે છે।
તો ટ્રેન અને બસની પ્રતિ કલાક સરેરાશ ઝડપ શોધો. ધારો કે ટ્રેનની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ આર્સ છે અને બસની ઝડપ વાય કિલોમીટર પ્રતિ આર્સ છે. સો કાપેલું અંતર ડી ઇઝ ઇક્વલ ટુ યુ ઇન્ટુ ટી. તો લાગતો સમય કેટલો થઈ જશે? ડી અપોન યુ. સો અહીંયા શું કહે છે? 300 કિલોમીટર ટોટલ કેટલા છે? 300 કિલોમીટર. તો બસ 60 કિલોમીટર ટ્રેન દ્વારા કરે છે. તો 60 બાય x કિલોમીટર. તો આપણને ટ્રેન દ્વારા લાગતો સમય 60 upon x પ્લસ 300 કિલોમીટર. સો 240 કિલોમીટર તે બસ દ્વારા ટ્રાવેલ કરશે. સો 240 બાય y ઇઝ ઇક્વલ ટુ ટોટલ ટાઈમ 4 hours 4 કલાક. તો ઇક્વેશન 1. અને હવે 100 કિલોમીટર ટ્રેન દ્વારા. સો ટ્રેન દ્વારા લાગતો સમય 100 બાય x પ્લસ 200 બાય y ઇઝ ઇક્વલ ટુ 10 મિનિટ વધારે થાય છે, એટલે કે 4 કલાક પ્લસ 10 મિનિટને કલાકમાં કન્વર્ટ કરવા હોય તો તેને 60 વડે ડિવાઈડ કરવા પડે. સો 10 બાય 60 1 upon 6. સો 4 + 1 upon 6 25 upon 6. તો ઇક્વેશન 2. હવે 1 upon x ઇઝ ઇક્વલ ટુ 1 upon x ઇઝ ઇક્વલ ટુ p લેતા એન્ડ 1 upon y ઇઝ ઇક્વલ ટુ q લેતા. તો 60p પ્લસ 240q ઇઝ ઇક્વલ ટુ 4. ઇક્વેશન 3. હવે 6ને મલ્ટીપ્લાય કરતા. સો 600p પ્લસ 12q ઇઝ ઇક્વલ ટુ 25. ઇક્વેશન 4. હવે ઇક્વેશન 1ને 10 વડે મલ્ટીપ્લાય કરતા. શું મળશે? 600p પ્લસ 2400q ઇઝ ઇક્વલ ટુ 40. સો 600p પ્લસ 1200q ઇઝ ઇક્વલ ટુ 25. સો સબટ્રેક્ટ કરતા 1200q ઇઝ ઇક્વલ ટુ 15. માટે q ઇઝ ઇક્વલ ટુ 1 upon 80. માટે x ઇઝ ઇક્વલ ટુ 80 કિલોમીટર પ્રતિ આર્સ. હવે ઇક્વેશન 3માં xની કિંમત મૂકતા, સોરી q ની કિંમત મૂકતા 60p પ્લસ 240 ઇન્ટુ 1 upon 80. સો 3 ઇઝ ઇક્વલ ટુ 4. માટે p ઇઝ ઇક્વલ ટુ 1 upon 4 - 3 1. માટે p ઇઝ ઇક્વલ ટુ 1 upon 60. સો સોરી અહીંયા q છે તો આપણને y મળશે અને p માટે આપણને x મળશે 60 કિલોમીટર પ્રતિ આર્સ. સો ટ્રેનની ઝડપ કેટલી હશે? 60 કિલોમીટર પ્રતિ આર્સ. અને બસની ઝડપ 80 કિલોમીટર પ્રતિ આર્સ. તો જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.